ઊંડાઈ સુધી પાણી ભરેલી ટાંકીના આપેલી છે 1080 સેન્ટીમીટર. તો આટલું પાણી તમે ભરેલું છે. આગળ જોઈએ, તેના તળિયે એક નાનો બલ્બ મૂકેલો છે. તો આ જે છે એ તળિયા ઉપર એક નાનો બલ્બ એટલે કે લાઈટ નો સોર્સ એસ તમે મૂકેલો છે. આગળ જોઈએ, બલ્બમાંથી ઉત્સર્જિત થતો પ્રકાશ પાણીની સપાટી પાસેથી કેટલા ક્ષેત્રફળમાંથી બહાર આવશે? બરાબર, તો પાણી આમાંથી જે પ્રકાશ ઉત્સર્જિત થાય છે એ કેટલા ક્ષેત્રફળમાંથી બહાર આવશે એ આપણે શોધવાનું છે. પાણીનો ઉકેલ ભવનનો ગેટ કોડ 33 છે એમ તમને કીધું છે. સૌથી પહેલા છે રફલી તમે જુઓ, એક્ચ્યુઅલમાં કેવું છે કે માની લો કે અહીંયા તમારી પાસે સોર્સ હશે, માની લો કે આ સોર્સ, એમાંથી એક કિરણ જે છે એ સીધે સીધું બહાર જશે, જે લંબ હશે એ તો બહાર જવાનું છે. એક કિરણ જે થિયરીમાં આપણે જોયું હતું બરાબર, એમ અહીંયા કોઈ આપાત કોણ ઉપર આપાત થશે અને વક્રીભૂત થશે. તો સિમિલર કેસ અહીંયાથી પણ આમથી આમ જે છે એ કિરણ બહાર આવશે. ઓલરાઈટ, એના પછી જે નેક્સ્ટ કિરણ હશે એ શું થશે, સપાટી તરફ નમશે. તો આમાં પણ એક કિરણ જે છે એ આમ સપાટી તરફ નમશે. ત્યાર પછીનું જે કિરણ છે આ એક કિરણ સપાટીને સમાંતર થઈ જાય, અહીંયાથી પણ આ કિરણ જે છે સપાટીને સમાંતર થઈ જશે. તો જ્યારે સપાટીને સમાંતર કિરણ થશે ત્યારે આ ખૂણો જે છે એ કેવો હશે, ક્રાંતિકોણ. આ ખૂણો જે છે એ કેવો હશે, ક્રાંતિકોણ. ક્રાંતિકોણ પછી, ક્રાંતિકોણ પછી જે તમે કિરણ આપશો એ ક્રાંતિકોણ કરતા મોટા કોણે આપાત થતું હોવાથી બહાર જશે નહીં. બરાબર, એનું પૂર્ણ આંતરિક પરાવર્તન થશે. તો બહારથી દેખાવા સુધીના ટપકા એટલે આ ટપકા સુધી દેખાય, મતલબ કે ક્રાંતિકોણ સી સુધી દેખાય. તો હવે અહીંયાથી તમે જોશો આ બરોબર જે સેન્ટર પોઈન્ટ છે ત્યાંથી લઈ અને અહીંયા સુધીના કિરણો જે છે બહાર આવતા તમને દેખાય, અને આ બાજુથી પણ સેમ વે અહીંયા સુધીના, એટલે કે આર ત્રિજ્યા વાળું જે છે એ એક વર્તુળ બને. આ તો 2 ડાયમેન્શન છે બરાબર. આને જે છે બરાબર અહીંયાથી જ્યાં 12 કિરણો નીકળે છે એને હું તમારી સામે રાખું તો આવી રીતે બહાર નીકળતા હોય, આમથી આમ બધી દિશામાં. પણ ટોપ વ્યૂ જોવા જાવ તો આવી રીતે વચ્ચે જે છે એ સેન્ટરમાં એક સોર્સ હશે અને આમ બધી દિશામાં જે છે એ બહાર નીકળશે. પણ આ બાજુના જે કિરણો છે એ પૂર્ણ આંતરિક પરાવર્તન થઈને અંદર જશે, આ બાજુના પણ પૂર્ણ આંતરિક પરાવર્તન થઈને અંદર જશે. અહીંયાથી જે કિરણ આમ જશે એ પૂર્ણ આંતરિક પરાવર્તન થઈને અંદર જ રહેશે. તો આપણા માટે કામની આ ત્રિજ્યા આવી ગઈ આર, અને કેટલો પ્રકાશ બહાર આવશે એનું ક્ષેત્રફળ એટલે પાય આર સ્ક્વેર. તો સમગ્ર દાખલામાં મારે શું કરવું પડશે? તો દાખલા માટે આપણે જે છે એ ધારી લઈએ કે આ દિગ્ય લંબ બરાબર, આ ખૂણો, આ ખૂણો એટલે ક્રાંતિકોણ સી. તો ક્રાંતિકોણ સી હોય તો દાખલા તરીકે એસ આ ઓ, આ બિંદુને એ અને આ બિંદુને બી કહી દો. તો ઓ થી એ ત્રિજ્યા થઈ જશે બરાબર. તો મારે શું શોધવાનું છે, ત્રિજ્યા ઓ થી એ. જો આ માપ આર હોય તો સામે આ માપ પણ આર જ હોય અને એ ડેશ કહીએ. જો આ ત્રિકોણની અંદર હું tan c લઉં તો tan c બરાબર સામેની બાજુ r છેદમાં પાછળની બાજુ a', મતલબ કે ac. તો મારે માત્ર શોધવાનું શું રહેશે, ક્રાંતિકોણ c. હવે આ દાખલાની અંદર સૌથી પહેલા ક્રાંતિકોણ શોધીએ. તો આકૃતિ પરથી, આકૃતિ પરથી
क्रांति कोण सी एना बराबर साइन इनवर्स वन अपॉन एन એટલે કે sin ઇન્વર્સ 1/1.33 કારણ કે પાણી આપેલું છે અને પાણીનો વક્રી ભવનાંક 1.33 થાય ઓકે એન્ડ વોટર 1.33 તો તમારી પાસે કેલ્ક્યુલેટર છે 1/1.33 કરી અને એનો sin ઇન્વર્સ જોશો એટલે તમને આન્સર મળશે 48.75 તો c બરાબર 48.75 ડિગ્રી બરાબર અત્યારે આપણે લોગ જોવામાં સમય નથી બગાડતા તો આ તમને સી મળી ગયો હવે આકૃતિ પરથી એક ત્રિકોણ ધ્યાનમાં લઈએ ત્રિકોણ AA'S માં 10 વિધેય લગાડીએ તો 10 C એના બરાબર સામેની બાજુ એટલે આ છેદમાં પાછળની બાજુ એટલે AA' અથવા R ના છેદમાં 80 કારણ કે AA' એટલે 80 જેટલું થાય તો તેથી R એના બરાબર 80 ગુણ્યા 10 અને C એટલે 48.75 તો R એના બરાબર 80 ગુણ્યા 10 48.75 જે છે એ થશે 1.1428 તો હવે એલસી માં 1.1428 તમે કરશો એલસી માં 80 ગુણ્યા 1.1428 તો તમને જવાબ મળશે 91.224 સેન્ટીમીટર આ થઈ જશે આર તો આપણને પ્રશ્ન એવો કરેલો છે કે કેટલા ક્ષેત્રફળમાંથી બહાર આવશે તો લખીએ અહીંયા પ્રકાશ એ જેટલા ક્ષેત્રફળમાંથી બહાર આવે તો એ એના બરાબર પાઈ ઇન્ટુ આર સ્ક્વેર તો પાઈ ઇન્ટુ 91.224 નો સ્ક્વેર તો કેલ્સી માં 91.224 ગુણ્યા 91.224 કરો અને એના ગુણાકાર માં પાઈ એટલે 3.14 તો જવાબ મળશે 261.59 આટલા સેન્ટીમીટર સ્ક્વેર સેન્ટીમીટર સ્ક્વેર ને જો હું મીટર સ્ક્વેર માં કન્વર્ટ કરું તો 10^4 ઓછી કરવી પડે તો કે બરાબર 2.61 મીટર સ્ક્વેર અપ્રોક્સિમેટલી તમે એને 2.6 મીટર સ્ક્વેર પણ કહી શકો બરાબર તો આ થઈ જશે તમારો જવાબ સર્દીના દાખલા નંબર 9.5 માટે